હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ નીરવ એન્ડ યુ આર વોચિંગ ઇંગ્લિશ વિથ નીરવ. લાસ્ટ વિડીયોની અંદર આપણે સમજ્યા કે કઈ રીતે ઇનડેફિનેટ અને ડિસ્ટ્રીબ્યુટિવ પ્રોનાઉન એક્ઝામ્સમાં પૂછાય છે અને કઈ રીતે એના જવાબ આપી શકાય. આજના વિડીયોની અંદર આપણે રિલેટિવ પ્રોનાઉન્સ અને ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન્સ એ બંનેને સમજીશું. રિલેટિવ પ્રોનાઉન્સ અને ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન શું છે એ પહેલાં આપણે પ્રોનાઉનની વ્યાખ્યા એકવાર સમજી લઈએ કે પ્રોનાઉન એટલે કોઈ પણ એવો શબ્દ જે નામના બદલામાં વપરાતો હોય. બરોબર. હવે આપણે રિલેટિવ પ્રોનાઉનને સમજીએ કે રિલેટિવ પ્રોનાઉન એટલે શું. તો કે જ્યારે બે વાક્યો હોય અલગ અલગ અને બંને વાક્યોની અંદર પહેલા વાક્યની અંદર જે નામની વાત થઈ એના જ રિલેશનને દર્શાવવા માટે WH વર્ડ વડે આપણે રિલેશન દર્શાવીએ બીજા વાક્ય સાથે અને શબ્દને બીજી વાર ન વાપરીએ ત્યારે એને કહેવાય રિલેટિવ પ્રોનાઉન. અને એના એ WH શબ્દ વડે આપણે જો નામને બદલે વાપરીએ અને પ્રશ્ન પૂછીએ તો એને કહેવાય ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન. ન સમજાયું? આપણે એને એક એક્ઝામ્પલમાં લઈએ એટલે થોડું વધારે ક્લિયર સમજાય. તો આપણે રિલેટિવ પ્રોનાઉનનું એક્ઝામ્પલ લઈએ કે હું બે વાક્ય બોલું કે ધીસ ઇઝ અ બોય, ધ બોય વર્ક્સ હાર્ડ. બરોબર, કે આ એક છોકરો છે, છોકરો ખૂબ સખત મહેનત કરે છે. તો હવે આને હું એક વાક્યમાં ગુજરાતીમાં કહું તો આવી રીતે કહું કે આ એક છોકરો છે કે જે બહુ સખત મહેનત કરે છે. બરોબર, હું બીજા વાક્યની અંદર જે વાપરું કે જે, બરોબર, એની જગ્યાએ આપણે છોકરાની જગ્યાએ વાપરું કે જે. હવે ઇંગ્લિશની અંદર પણ આવી જ રીતે વાપરી શકીએ કે ધીસ ઇઝ ધ બોય હુ વર્ક્સ હાર્ડ. બરોબર, એક જ વાર આપણે બોય વાપર્યું, ધીસ ઇઝ ધ બોય. પછી આપણે હુ વાપર્યું, જે હુ વાપર્યું એને આપણે કહીએ રિલેટિવ પ્રોનાઉન, કારણ કે છોકરાના બદલે આપણે વાપર્યું. બરોબર, એવી જ રીતના આપણે પ્રશ્ન પૂછવો હોય કે હુ આર યુ, તો WH વર્ડ હુ આપણે અહીંયા પણ વાપર્યું, પણ અહીંયા શું છે, પ્રશ્ન પૂછું છું, હુ આર યુ, તમે કોણ છો. બરોબર, તો અહીંયા હુ પૂછ્યું તો અહીંયા તમે જવાબમાં કાંઈ પણ તમારું નામ આપી શકો, તમારો પ્રોફેશન આપી શકો કે આઈ એમ અ સ્ટુડન્ટ, આઈ એમ નીરવ. તો નીરવ છે, સ્ટુડન્ટ છે, એના બદલે જ આપણે હુ વાપર્યું. તો આ છે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન છે કે જે પ્રશ્ન દર્શાવે છે. બરોબર, હવે આપણે રિલેટિવ પ્રોનાઉન્સના કેટલાક શબ્દો સમજીએ કે એનો કઈ રીતે ને ક્યાં યુઝ થાય, કારણ કે એક્ઝામ્સમાં એવી જ રીતેની ખાલી જગ્યા પૂછાય છે. પહેલા તો રિલેટિવ પ્રોનાઉન્સમાં ક્યાં ક્યાં શબ્દો આવે એ સમજી લઈએ. મેઇન 6 શબ્દો છે જે યુઝ થાય છે: હુ, વિચ, વોટ, ધેટ, વેર અને વેન. બરોબર, આ જે શબ્દો છે એ મેઇનલી યુઝ થતા હોય છે રિલેટિવ પ્રોનાઉન્સની અંદર. વન બાય વન એક એક વર્ડને સમજીએ કે એનો યુઝ કઈ જગ્યાએ થાય. તો સૌ પહેલા આપણે હુ ને સમજીએ. તો હુ મોટા ભાગે છે એ લિવિંગ બીંગ્સ એટલે કે જે જીવતી વસ્તુ અથવા વ્યક્તિ હોય એને દર્શાવવા માટે વપરાય છે હુ. દાખલા તરીકે હું એક વાક્યની અંદર કોઈ નામ લઉં જીવિત વ્યક્તિનું, બીજા વાક્યમાં મારે એનું નામ ન લેવું હોય તો હું હુ થી એને જોડી શકું. બરોબર, એક એક્ઝામ્પલ લઈએ. ધ મેન ઇઝ બ્લેસ્ડ હુ હેઝ ફાઉન્ડ હિઝ વર્ક. બરોબર, ધ મેન ઇઝ બ્લેસ્ડ એટલે કે તે વ્યક્તિ આશીર્વાદ પામેલ છે અથવા તો સુખી છે. કોણ? તો કે જે હુ હેઝ ફાઉન્ડ હિઝ વર્ક, કે જેણે પોતાનું કામ ગોતી લીધું છે. બરોબર, એ આશીર્વાદ પામેલ છે અથવા સુખી છે કારણ કે એની પાસે પોતાનું કામ છે અથવા ગોલ છે. તો ધ મેન ઇઝ બ્લેસ્ડ હુ હેઝ ફાઉન્ડ હિઝ વર્ક. તો અહીંયા ધ મેન ઇઝ બ્લેસ્ડ ને ધ મેન હેઝ ફાઉન્ડ હિઝ વર્ક, આ બે વાક્યોને કમ્બાઈન કરેલા છે અને વચ્ચે હુ લગાડ્યું કારણ કે જીવતા વ્યક્તિને આપણે જોડવા માંગીએ છીએ. બરોબર, આની અંદર એક્સેપ્શનલ કેસ પણ છે કે અપવાદ, કે જ્યારે આપણે ન જીવતા હોય, બરોબર, નોન લિવિંગ બીંગ્સ, એવાને પણ આપણે યુઝ કરીએ અથવા તો પ્રાણીઓને માટે પણ ક્યારેક હુ યુઝ કરી શકીએ. દાખલા તરીકે આપણે પ્રાણી માટે એક એક્ઝામ્પલ લઈએ. ડોગ ઇઝ એન એનિમલ હુ ઇઝ કન્સિડર્ડ એઝ અ સિમ્બલ ઓફ લોયલ્ટી. બરોબર, તો ડોગ ઇઝ એન એનિમલ, કૂતરો એક પ્રાણી છે. બરોબર, હુ ઇઝ કન્સિડર્ડ એઝ અ સિમ્બલ ઓફ લવ. તો અહીંયા આપણે બે વાક્યોને જોડ્યા કે ડોગ ઇઝ એન એનિમલ અને ડોગ ઇઝ કન્સિડર્ડ એઝ અ સિમ્બલ ઓફ લોયલ્ટી, એટલે કૂતરો એક પ્રાણી છે, કૂતરો પ્રામાણિકતાના ચિહ્ન તરીકે ગણી શકાય. બરોબર, માનવામાં આવે છે. આ બે વાક્યોને આપણે જોડ્યા તો આપણે શું કીધું? ડોગ ઇઝ એન એનિમલ. અને અહીંયા ફરીથી ડોગ ન વાપર્યું, શું કીધું? કે હુ ઇઝ કન્સિડર્ડ એઝ અ સિમ્બલ ઓફ લોયલ્ટી. તો અહીંયા આપણે હુ વાપર્યું. તો આ કૂતરા માટે વાપર્યું. આ ક્યારે વાપર્યું? તો કે કૂતરાના આખા સમાજને જ્યારે કોમન નાઉન તરીકે ગણી અને સંબોધવામાં આવે, કોઈ એક કૂતરાને પર્ટિક્યુલરલી નથી કહેતા, કૂતરાના આખા સમાજ માટે આપણે વાપર્યું, ત્યારે આપણે એને હુ થી આપણે સંબોધી શકીએ. બરોબર, હવે નોન લિવિંગ બીંગ માટે એક એક્ઝામ્પલ લઈએ કે ધ અર્થ ઇઝ ધી ઓનલી પ્લેનેટ ઇન અવર સોલાર સિસ્ટમ whose atmosphere is suitable for human beings. બરોબર, કે the earth is the only planet in our solar system, આ એક વાક્ય છે. અને the earth's atmosphere is suitable for human being, આ બીજું વાક્ય છે. આ બંનેને કમ્બાઈન કરીએ તો પેલું વાક્ય તો એમને લખ્યું કે the earth is the only planet in our solar system. પછી આપણે શું કર્યું? તો કે હુ લીધું, પરંતુ અહીંયા હુની જગ્યાએ હુ જ લીધું કારણ કે અહીંયા સંબંધક વિભક્તિ છે. બરોબર, માલિકી દર્શાવવાની છે કે જેનું.
આપણે એમ કેવું છે કે પૃથ્વી એકમાત્ર એવો ગ્રહ છે કે જેનું વાતાવરણ માનવના જીવન માટે બરોબર છે અથવા તો સ્યુટેબલ છે, બરોબર. એમ કેવું તો અહીંયા હુઝ વાપર્યું, કારણ કે અર્થ્સ એટમોસ્ફિયર, પૃથ્વીનું, તો કોઈનું દર્શાવવું હોય ત્યારે હુનું હુઝ થઈ જાય, બરોબર, માલિકી પણ દર્શાવવા માટે. તો ધ અર્થ ઇઝ ધ ઓનલી પ્લેનેટ ઇન અવર સોલાર સિસ્ટમ હુઝ એટમોસ્ફિયર ઇઝ સ્યુટેબલ ફોર હ્યુમન બીંગ્સ. તો અહીંયા હુઝ વાપર્યું છે હુની જગ્યાએ, બરોબર. એ સંબંધક વિભક્તિ છે, મતલબ પોઝેસિવ કેસ. આપણે કેસના વિડીયોમાં સમજી ચૂક્યા છીએ કે પોઝેસિવ કેસ કઈ રીતે બને, બરોબર. તો આ બેઝિક વસ્તુ છે હુના યુઝ માટેની. અહીંયા અર્થ માટે વાપર્યું છે કારણ કે અર્થને આપણે હ્યુમન બીંગ્સ સાથે જોડી અને એક વાક્યની અંદર લીધું. નોન લિવિંગ બીંગ્સ માટે પણ ક્યારેક આ હુ વાપરી શકાય, બરોબર. હવે એના પછીનો વર્ડ છે જે છે વિચ. તો વિચ છે એ કોઈ નોન લિવિંગ વસ્તુ માટે અથવા તો એનિમલ્સ માટે, બે માટે વાપરી શકાય. અને આ પોઈન્ટ આઉટ કરવાનું કામ કરે છે કે અલગ પાડવાનું જૂથમાંથી. દાખલા તરીકે આપણે એક સેન્ટેન્સ લઈએ પ્રાણીઓ માટેનું કે ધ ડોગ which has bitten Rohan was a German Shepherd. કે જે કૂતરો રોહનને કરડી ગયો એ એક જર્મન શેફર્ડ હતો. જર્મન શેફર્ડ એક કૂતરાની બ્રીડ છે, બરોબર, જાતિ. તો અહીંયા આપણે શું કીધું કે ધ ડોગ પછી વિચ, એટલે અહીંયા વિચ વાપર્યું કારણ કે આપણે પોઈન્ટ આઉટ કરવાનું છે કે કૂતરા, પણ કયો કૂતરો, તો કે જે કૂતરો રોહનને કરડી ગયો, બરોબર. ધ ડોગ વિચ હેઝ બિટન રોહન વોઝ અ જર્મન શેફર્ડ. તો ધ ડોગ વોઝ જર્મન શેફર્ડ, ધ ડોગ બિટન રોહન. આ બંને વાક્યને કમ્બાઈન કર્યા. તો અહીંયા ક્યાં કૂતરાની વાત થાય છે ડિનોટ કરવા માટે, એટલે કે દર્શાવવા માટે આપણે વિચ શબ્દનો યુઝ કર્યો, બરોબર. હવે નોન લિવિંગ વસ્તુની હારે આપણે એકવાર એને વાક્ય બનાવીએ. ધ ફોન વિચ આઈ યુઝ ટુ રેકોર્ડ માય વિડીયોઝ ઇઝ ફ્રોમ રિયલમી નાર્ઝો સિરીઝ, બરોબર. તો કે ધ ફોન which I use to record my videos. તો અહીંયા the phone is from Realme Narzo series. Narzo series નો એક ફોન છે, એમ આપણે એક વાક્ય લીધું. અને the phone I use to record my videos આ બીજું વાક્ય છે. આ બંનેને જોડ્યા તો અહીંયા આપણે વિચ વાપર્યું કારણ કે આપણે પોઈન્ટ આઉટ કરીએ છીએ કે નાર્ઝો સિરીઝમાંનો જે ફોન છે જેનાથી હું વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું, બરોબર. The phone which I use to record my videos is from Realme Narzo series, બરોબર. આ એક વાક્ય બન્યું. એ નોન લિવિંગ વસ્તુને દર્શાવ્યા છે અને પોઈન્ટ આઉટ કરીએ છીએ અલગ, એટલે એના માટે આપણે વિચ શબ્દ વાપર્યો. વિચ પછી આવે છે વોટ. એ વોટ શબ્દ છે એ મોટા ભાગે પાછલા વાક્યને આખાને સંદર્ભમાં લઈને બોલવા માટે થઈ શકે. દાખલા તરીકે હું એક સેન્ટેન્સ લઉં કે નોટ મેની ઓફ યુ કેન અન્ડરસ્ટેન્ડ વોટ આઈ એમ ટીચિંગ યુ ઓલ, બરોબર. નોટ મેની ઓફ યુ કેન અન્ડરસ્ટેન્ડ, તમારામાંથી ઘણા નહીં સમજી શકે. આ એક વાક્ય છે. પછી આપણે શું લીધું, આઈ એમ ટીચિંગ, બરોબર, હું જે શીખવાડી રહ્યો છું. તો તમારામાંથી ઘણા નહીં સમજી શકે. શું? કે જે, બરોબર. એટલે કે જે શબ્દ છે તમારામાંથી ઘણા નહીં સમજી શકે. આખા વાક્યને જ બીજા વાક્યની તરફ લઈ જવા માટે મેં વોટ વાપર્યું. મેની ઓફ યુ, નોટ મેની ઓફ યુ કેન અન્ડરસ્ટેન્ડ વોટ આઈ એમ ટીચિંગ. તો અહીંયા વોટ વાપર્યું, બરોબર. પાછલા આખા વાક્યને સંદર્ભમાં લઈને આપણે બોલવું હતું. તો આવી જ રીતના વિચનો પણ ક્યારેક યુઝ થાય કે પાછલા આખા વાક્યને ડિનોટ કરવું હોય, તો એનું પણ આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ. યુ હેવ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ વિચ ઇઝ ગુડ ફોર ધ ગ્રોથ ઓફ ધ ચેનલ. આપણે પેલું વાક્ય શું લીધું, યુ હેવ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ, તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે. જો ન કરી હોય તો કરી દેજો. યુ હેવ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ, બરોબર. આ એક વાક્ય છે. વિચ ઇઝ ગુડ ટુ માય ચેનલ્સ ગ્રોથ, બરોબર. મારી ચેનલની વૃદ્ધિ માટે સારું છે. તો અહીંયા આપણે વિચ વાપર્યું એ આખા વાક્યને, પાછલા વાક્યના, તે મારી ચેનલની વૃદ્ધિ માટે સારું છે. શું? તો કે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે. તો અહીંયા વિચ વાપર્યું એ પાછલા આખા વાક્યને ડિનોટ કરે છે, બરોબર. તો આવી રીતે અહીંયા વિચનો પણ યુઝ થઈ શકે પાછલા વાક્યને ડિનોટ કરવા માટે, અથવા તો વોટનો યુઝ થઈ શકે. એના પછીનું છે ધેટ. ધેટ છે એ નોન લિવિંગ અને લિવિંગ બંને માટે વાપરી શકાય. કોઈ જીવિત વ્યક્તિ હોય એના માટે પણ ધેટ આપણે યુઝ કરી શકીએ, અને ખાલી વસ્તુ હોય કોઈ એના માટે પણ ધેટ યુઝ થઈ શકે. બંનેના એક એક એક્ઝામ્પલ લઈ લઈએ. પ્રખર ઇઝ ધ મોસ્ટ લોજિકલ યુટ્યુબર ધેટ આઈ હેવ એવર વોચ્ડ, બરોબર. પ્રખર છે એ સૌથી લોજિકલ યુટ્યુબર છે જેને મેં યુટ્યુબ પર જોયો છે. તો યુટ્યુબર માટે અથવા પ્રખર માટે આ બીજા વાક્યની અંદર આપણે ધેટ વાપર્યું કે જેને આપણે જોયો છે. પ્રખર કે પ્રવચન એક ચેનલ છે યુટ્યુબની જેની હું વાત કરું છું. તો પ્રખર ઇઝ ધ મોસ્ટ લોજિકલ યુટ્યુબર ધેટ આઈ હેવ એવર વોચ્ડ, બરોબર. તો ધેટ કીધું તો આ પાછલા વાક્યની અંદર પ્રખરને ડિનોટ કરે છે. પ્રખરને સંબોધીને આપણે ધેટ વાપર્યું છે, બરોબર. તો અહીંયા છે એ જીવતા વ્યક્તિ માટે આપણે ધેટ વાપર્યું. હવે આપણે નોન લિવિંગ માટે વાપરીએ એકવાર ધેટ કે ધીસ ઇઝ ધ બુક ધેટ આઈ મેન્શન્ડ ઇન માય વિડીયો, બરોબર. મારા વિડીયોમાં જે બુકની વાત કરી હતી એ આ બુક છે, બરોબર. તો અહીંયા બે વાર હું ગુજરાતીમાં બુક બોલ્યો, પરંતુ ઇંગ્લિશ વાક્યની અંદર શું કીધું, ધીસ ઇઝ ધ બુક
ધેટ આઈ મેન્શન્ડ ઇન માય વિડીયો, તો બીજી વાર આપણે ધેટ બોલ્યા છે, બરોબર. બુક 2 વાર નથી બોલવું પડ્યું. તો આ ધેટ છે એ બુકની જગ્યાએ વપરાણું, તો એ સર્વનામ છે. કયું સર્વનામ? તો કે રિલેટિવ પ્રોનાઉન, કારણ કે એક વાક્યની અંદર જે છે એ જ બીજા વાક્યમાં રિલેશન દેખાડવા માંગે છે, તો જોડી દીધું, તો આને રિલેટિવ પ્રોનાઉન તરીકે યુઝ કર્યું, બરોબર. હવે ધેટ પછીનો વર્ડ છે વેર, બરોબર. વેર છે એ જગ્યા દર્શાવવા માટે વપરાય, કે કઈ જગ્યાને ડિનોટ કરીને આપણે વાપર્યું છે. એનું એક એક્ઝામ્પલ લઈએ કે મીટ મી ઇન ધ લાઇબ્રેરી વેર વી મેટ યસ્ટરડે. આપણે ગઈકાલે જ્યાં જે લાઇબ્રેરીમાં મળ્યા હતા એ લાઇબ્રેરીમાં મને મળ. આપણે 2 વાર ગુજરાતીમાં વાપર્યું, કારણ કે તમને સમજાય કે 2 વાર આપણે લાઇબ્રેરી મેન્શન કરવું પડે, વાક્યની અંદર 2 વાર બોલવું પડે. પણ ઇંગ્લિશ વાક્યની અંદર શું કહીએ કે મીટ મી ઇન ધ લાઇબ્રેરી, મને લાઇબ્રેરીમાં મળ. કઈ? તો કે વેર વી મેટ યસ્ટરડે, કે જ્યાં આપણે કાલે મળ્યા હતા, બરોબર. સ્થળ દર્શાવવા માટે આપણે વેર વાપર્યું છે. એવી જ રીતના જ્યારે સમય દર્શાવવો હોય ત્યારે આપણે વેન વાપરીએ, બરોબર. વેન છે એનીથી રિલેટિવ પ્રોનાઉન બનાવીએ. દાખલા તરીકે એક સેન્ટેન્સ લઈએ. That was the moment when he realized he should start studying. That was the moment, બરોબર. તે જ સમય હતો, અથવા તે જ ક્ષણ હતી, અથવા તે પળ હતી. તે જ પળ હતી કે જ્યારે એ પળે એને સમજાઈ ગયું કે એને ભણવાનું ચાલુ કરી દેવું જોઈએ. તો that was the moment. પછી આપણે ફરીથી મોમેન્ટ મેન્શન કર્યા વગર શું કીધું? when he realized, when વાપર્યું, બરોબર, જે પ્રોનાઉન તરીકે કામ કરે. that was the moment when he realized he should start studying, બરોબર. તો અહીંયા when વાપર્યું છે કે જે પ્રોનાઉન નું કામ કરે છે. જે આપણે પહેલી વાર મોમેન્ટ વાપર્યું છે એની જગ્યાએ આપણે when વાપરી લીધું બીજી વારમાં. તો આ જે કુલ શબ્દો હતા એ જ રિલેટિવ પ્રોનાઉન્સ ના હતા. હવે આનીથી જો પ્રશ્ન પૂછવામાં આવે તો એ બની જાય ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન. એ કેવી રીતે એને એકવાર સમજી લઈએ. તો સૌ પહેલા આપણે હુ તરફ જઈએ, કે જે સૌ પહેલો આપણો વર્ડ હતો. તો હુ ની અંદર હું તમને એક પ્રશ્ન પૂછું કે હુ ઇઝ યોર ફેવરેટ ક્રિકેટર, કમેન્ટ્સમાં જણાવો. તો હુ ઇઝ યોર ફેવરેટ ક્રિકેટર, તો અહીંયા તમારા ફેવરેટ ક્રિકેટરનું નામ છે, હુની જગ્યાએ આવી જશે કે વિરાટ ઇઝ માય ફેવરેટ ક્રિકેટર, સચિન ઇઝ માય ફેવરેટ ક્રિકેટર, રાહુલ ઇઝ માય ફેવરેટ ક્રિકેટર. તો વિરાટ, રાહુલ, સચિન જે કોઈ પણ નામ છે એ વ્યક્તિનું નામ છે, એના બદલે આપણે પ્રશ્નમાં શું શબ્દ વાપર્યો? તો કે હુ. એની સાથે કોઈ બીજી વસ્તુ નથી જોડી, એકલું હુ વાપર્યું, બરોબર. તો અહીંયા જે હુ છે એ નામના બદલે વપરાયું છે, એટલે એને આપણે કહીએ સર્વનામ. પણ કેવું સર્વનામ? તો કે પ્રશ્ન પૂછે છે એટલે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન, બરોબર. પ્રશ્નવાચક સર્વનામ એને કહેવાય. હવે આપણે એને બીજી રીતે કહીએ કે મારે તમને એમ પૂછવું હોય કે તમારો ફેવરેટ ક્રિકેટર કોણ છે, તો અહીંયા કોણ, બરોબર. પણ તમને એમ પૂછવું હોય કે તમે કોને ફોલો કરો છો, કોણ નહીં, કોને, બરોબર. તો તમે કોને ફોલો કરો છો એમ પૂછવું હોય તો હું એમ કહી શકું કે whom do you follow on Instagram, બરોબર. ઇન્સ્ટાગ્રામ પર તમે કોને ફોલો કરો છો. તો આ who નું જે રૂપ છે whom. કોણ પૂછવું હોય ત્યારે who, પણ કોને પૂછવું હોય ત્યારે આપણે એને whom કહીએ છીએ. તો આ બેઝિક ચેન્જ થાય છે કે whom do you follow on Instagram, કમેન્ટ્સ કરીને જણાવી શકો છો. મને ન કરતા હોય તો લિંકમાંથી કરી પણ શકો છો. ઓકે, નેક્સ્ટ વર્ડ પર જઈએ, જે છે which. વિચની અંદર પણ આપણે પર્સન અથવા થિંગ્સ માટે વાપરાય છે. તો આમાં બેઝિકલી ચોઈસ બતાવવા માટે, બરોબર, અથવા તો પોઈન્ટ આઉટ કરવા માટે વિચ વપરાય પ્રશ્ન વખતે પણ. દાખલા તરીકે હું પૂછું કે વિચ આર યોર બુક્સ. દાખલા તરીકે મારી પાસે તમારી બુક્સ હોય ને મારે એમાંથી જાણવું હોય કે આમાંથી તમારી કઈ છે. મારી બુક્સ ઘણી બધી ભેગી હોય એમાંથી, વિચ આર યોર બુક્સ, તો આમાંથી તમારી કઈ બુક્સ છે. તો અહીંયા આપણે વિચ શબ્દ વાપર્યો, બરોબર. વોટ આર કે હુ આર નથી વાપર્યું, વિચ વાપર્યું, કારણ કે કઈ પૂછવું છે આમ સિલેક્ટિવ રીતે 1, 2, 3 સિલેક્ટ કરવા માટે. તો ત્યાં આપણે વિચ વાપરશું, બરોબર, પ્રશ્નવાચકમાં. એવી જ રીતના આપણે બીજો એક એક્ઝામ્પલ લઈએ કે વિચ ઓફ યુ હેઝ લાઇક ધ વિડીયો. તમારામાંથી કોણે કોણે લાઇક કર્યો છે વિડીયો, બરોબર. તો વિચ ઓફ યુ, તમારામાંથી કોણે કોણે, પર્ટિક્યુલર વ્યક્તિને પોઈન્ટ આઉટ હું કરી શકું કે આણે લાઇક કર્યો છે, આણે નથી. તો વિચ ઓફ યુ હેવ લાઇક ધ વિડીયો, હેઝ લાઇક ધ વિડીયો, બરોબર. તો અહીંયા વિચ વાપર્યું છે. તો જેને લાઇક ન કર્યો એ કરી દેજો. તો વિચ શું કામ વાપર્યું? તો કે હું પોઈન્ટ આઉટ કરવા માંગુ છું કે જેને જેને લાઇક કર્યો છે એને જ હું પૂછું છું, દરેકને નહીં, બરોબર. તો હુ આર યુ, તમે કોણ છો, પણ વિચ ઓફ યુ, તમારામાંથી કોણે, એવું આપણે જેને પોઈન્ટ આઉટ કરવું હોય ત્યારે આપણે વિચ વાપરીએ, બરોબર. એની પછીનો વર્ડ છે વોટ. એના જવાબમાં હંમેશા મોટા ભાગે વસ્તુ જ મળે, બરોબર, વ્યક્તિ ન મળે. દાખલા તરીકે આપણે એક ફિલોસોફિકલ પ્રશ્ન કરી કે વોટ કેન બી બેટર ધેન અ વિન. એક જીત કરતા વધારે સારું શું હોઈ શકે. તો આના જવાબમાં તમે વ્યક્તિનું નામ ન આપી શકો કે જીત કરતા સારું વધારે આ વ્યક્તિ અથવા પેલી વ્યક્તિ અથવા ગમે વ્યક્તિ. આના જવાબમાં કોઈ એબ્સ્ટ્રેક્ટ વસ્તુ, કોઈ બીજી વસ્તુનું નામ આપી શકીએ, બરોબર. એક જીત કરતા વધારે સારી શીખ હોય કે હાર હોય શકે. તમારી ફિલોસોફિકલ તમે કોઈ પણ લોજિક આપી શકો જવાબમાં. આનો જવાબ કોઈ પ્રોપર નથી, પરંતુ મતલબ આપણે એક્ઝામ્પલ તરીકે સમજીએ છીએ. વિચ વોટ કેન બી બેટર ધેન અ વિન,
એક જીત કરતાં વધારે સારું શું હોઈ શકે, બરોબર. તો જ્યારે આપણે જવાબની અંદર કોઈ વસ્તુનો જ જવાબ મેળવવો હોય ત્યારે આપણે વોટ યુઝ કરીએ. આ બધા શબ્દો છે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન છે, પણ યાદ રાખજો, બરોબર, કે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન તરીકે યુઝ થયા છે કારણ કે આ એકલા યુઝ થયા છે. આના જવાબમાં આપણને કોઈ નામ મળશે તો નામના બદલે જ આ વપરાય છે એટલે આને ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન કહેવાય. એના પછીનો વર્ડ લઈએ જે છે વેર. વેર છે જગ્યા દર્શાવવા માટે વપરાય. તો કોઈ જગ્યાનું નામ હોય એના બદલે આપણે વાપરવું હોય. દાખલા તરીકે મારે તમને જ પૂછવું હોય કે તમે ક્યાં રહો છો, તો હું એમ કહીશ કે વેર ડુ યુ લીવ, બરોબર. તો વેર તમે એના જવાબમાં કહી શકો ચિત્રાસર, રોઈસા, બલાણા, વઢેરા, જાફરાબાદ, આપણા આજુબાજુના ગામડા છે. તમે જ્યાં પરથી પણ વિડીયો જોતા હોય ત્યાંથી કમેન્ટમાં જણાવી શકો છો કે તમે ક્યાં રહો છો. સો વેર ડુ યુ લીવ, બરોબર. તો વેર છે એ વાપર્યું આપણે જગ્યાને જાણવા માટે કે કઈ રીતે કઈ જગ્યાએથી આપણે આવીએ છીએ. તો આ છે જગ્યાના નામ તરીકે વપરાયું, એ પણ એક ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન થઈ ગયું, બરોબર. અને લાસ્ટ છે વેન. તો વેન છે સમય દર્શાવવા માટે વપરાય, બરોબર. તો લાસ્ટ એક્ઝામ્પલ છે કે વેન વિલ યુ સબસ્ક્રાઇબ ટુ ધીસ ચેનલ, બરોબર. તમે ક્યારે સબસ્ક્રાઇબ કરશો? વિડીયો હજી લાસ્ટ સુધી જોઈ રહ્યા છો અને હજી સબસ્ક્રાઇબ નથી કર્યું તો ક્યારે કરશો? તો ટાઈમ જવાબમાં મળશે, બરોબર, કે અત્યારે જ કરશું. વી વિલ સબસ્ક્રાઇબ ટુ ધીસ ચેનલ નાઉ, અત્યારે જ કરી દો એટલે નેક્સ્ટ વિડીયોની અપડેટ મળી જાય. સો વેન છે એ આપણે ટાઈમ જાણવા માટે, બરોબર, એના જવાબમાં આપણને નાવ મળ્યું. તો આવી રીતે આપણને અલગ અલગ શબ્દો મળી શકે, બરોબર, જવાબમાં નામ મળે જે પ્રોનાઉન છે એ તરીકેના કામ કરે. આ WH વર્ડ્સ છે જ્યારે એકલા વપરાયા હોય ત્યારે. દાખલા તરીકે હું કહું વિચ બુક ડુ યુ લાઇક, વિચ પ્લેયર ડુ યુ લાઇક, તો અહીંયા પ્લેયરની સાથે બુકની સાથે વિચ વપરાયું તો એ પ્રોનાઉન રહેતું નથી, એ બની જાય છે એડજેક્ટિવ, ઇન્ટ્રોગેટિવ એડજેક્ટિવ, કારણ કે નામના અર્થમાં વધારો કરે. પરંતુ હું એમ કહું વિચ ઇઝ યોર ફેવરેટ ક્રિકેટર, તો ક્રિકેટરમાંથી હુ ઇઝ યોર ફેવરેટ ક્રિકેટર, વિચ ના વાપરી શકીએ. હુ ઇઝ યોર ફેવરેટ ક્રિકેટર, તો તમારો ફેવરેટ ક્રિકેટર કયો છે તો એના જવાબમાં તમે નામ આપી શકો. અને અહીંયા હુ એકલું જ વપરાયું છે, એની સાથે કોઈ બીજું નામ જોડાયેલ નથી સીધી રીતે, તો એ ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉન રહે છે. પણ જ્યારે તમે નામની સાથે ઇન્ટ્રોગેટિવ પ્રોનાઉનને જોડી દો ત્યારે એ બની જાય છે ઇન્ટ્રોગેટિવ એડજેક્ટિવ, બરોબર. સો આ વિડીયો માટે આટલું જ હતું. જો નેક્સ્ટ વિડીયોની અપડેટ જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. કોઈ ન્યૂ વિડીયો ટોપિક્સ તમને સૂચતા હોય તો કમેન્ટ્સમાં જણાવી દો. So that is it for the video guys. You can like, share and subscribe to this channel. Thank you.